Hello friends, you are watching Milap Sir's video and this is Standard 7, Semester 2, English Grammar, Chapter number 3, The Simple Past Tense, જેને આપણે કહીશું સાદો ભૂતકાળ, જેની આપણે અગાઉ સમજૂતી ભણી ગયા હતા. હવે આપણે આની ખાલી જગ્યાઓ એટલે કે એક્સરસાઇઝ અને ક્વેશ્ચન્સ ને બનાવતા શીખવાનું છે. તો શરૂઆત કરીએ આજની આ વિડિયોની. એક્સરસાઇઝ ની અંદર તમારે અહીંયા એક ઇન્સ્ટ્રક્શન આપ્યું છે જે મેં લખી નથી કે ભાઈ નીચે આપેલા ક્રિયાપદોના સાદા ભૂતકાળના રૂપો વડે ખાલી જગ્યાઓ પૂરો. હવે અહીંયા રાઈટ આપ્યું છે બરોબર, દીપક બ્લેન્ક અ લેટર યસ્ટરડે, બ્રેકેટમાં યસ્ટરડે સોરી બ્રેકેટમાં રાઈટ આપ્યું છે અને અન્ય શબ્દમાં યસ્ટરડે આપ્યું છે, મતલબ સાદા ભૂતકાળની ખાલી જગ્યા થઈ. તો અહીંયા રાઈટ નું અહીંયા ભૂતકાળ રૂપ લખવું પડે અને રાઈટ નું ભૂતકાળ રૂપ થાય રોડ. બસ આવી જ રીતે બધી જ ખાલી જગ્યાઓ આપણે પૂરતા જવાનું છે. તો ટીચ નું ભૂતકાળ રૂપ શું થશે? ટોટ, ટી એ યુ જી એચ ટી, ટોટ, સિમ્પલ. ત્યારબાદ કટ નું ભૂતકાળ રૂપ, એ તો કટ નું કટ જ રહેશે કારણ કે કટ કટ કટ. ત્યારબાદ ટેલ નું ભૂતકાળ રૂપ, તો એ થશે ટોલ. ત્યારબાદ રન નું ભૂતકાળ રૂપ, તો એમાં થશે આર એ એન, રેન. ત્યારબાદ છ નંબરમાં છે પ્લે નું ભૂતકાળ રૂપ, તો એમાં આવશે પ્લે. વિદ્યાર્થી મિત્રો, અગાઉના સત્રમાં પણ મેં તમને આવી જ ખાલી જગ્યાઓ આજ કાર આવી રીતે ડિટેલમાં સમજાવ્યો હતો કે અત્યારે આપણે થોડાક ફાસ્ટ જઈશું. તો અહીંયા સે આપ્યું છે, તો સે નું થશે એસ એ આઈ ડી, સેઇડ, બરોબર. અહીંયા કેચ આપ્યું છે, કેચ નું ભૂતકાળ રૂપ થશે સી એ યુ જી એચ ટી, કોટ. સ્પીક નું ભૂતકાળ રૂપ આવશે એસ પી ઓ કે ટી, સ્પોક. જમ્પ નું ભૂતકાળ રૂપ આવશે જે યુ એમ પી ઈ ડી, જમ્પડ. ત્યારબાદ વેલકમ નું ભૂતકાળ રૂપ આવશે વેલકમ, ડબલ્યુ ઈ એલ સી ઓ એમ ઈ ડી, વેલકમ. અને 12 નંબરમાં સ્ટોપ નું ભૂતકાળ રૂપ આવશે સ્ટોપ. કુલ 25 ખાલી જગ્યાઓ છે, પરંતુ અડધી મેં કરી છે, અડધી તમારે કરવાની છે. હવે આપણે જઈશું પ્રશ્ન નંબર 2 ઉપર. પ્રશ્ન નંબર 2 ની અંદર આપણને એવું કહેવામાં આવ્યું છે કે કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરીને પ્રશ્ન વાક્ય બનાવો. કૌંસમાં આપેલો શબ્દ વોટ છે, સવાલ જવાબ વિધાન વાક્ય જે છે એ વિભા બ્રોક ધ ગ્લાસ, કે વિભાએ કાચ તોડ્યો. વોટ છે એટલે વિભાએ શું તોડ્યું, વોટ એટલે શું, શું તોડ્યું, ધ ગ્લાસ. ધ ગ્લાસ ને કાઢી નાખો, વોટ ને આગળ લાવો. જો વોટ ને આગળ લાવીએ તો અહીંયા આપણને ક્રિયાપદ તરીકે બ્રોક આપ્યું છે, તો બ્રોક ના બે ભાગ પડે, એક તો ડીડ પડે અને બીજું બ્રેક પડે. પરંતુ ડીડ પછી અહીંથી આમ જવાનું, વિભા એટલે વિભા એમના એમ. ત્યારબાદ બ્રોક નું મૂળ રૂપ થશે બી આર ઈ એ કે, વોટ ડીડ બ્રી વિભા બ્રેક ક્વેશ્ચન માર્ક. આવી રીતે આપણે લખવું પડે બરોબર. તો આ હતો પહેલો જવાબ. ત્યારબાદ નંબર સેકન્ડ, ધ મર્ચન્ટ્સ સોલ્ડ ફ્રૂટ્સ, બ્રેકેટમાં હું આપ્યું છે, હું માટે ધ મર્ચન્ટ ને કાઢી નાખો, તો જવાબમાં કઈક આવું થશે હુ સોલ્ડ ફ્રૂટ્સ ક્વેશ્ચન માર્ક. ત્યારબાદ નંબર 3 આપ્યું છે, ધ ડોગ સેટ ઓન ધ મેટ, કે કૂતરો મેટ ઉપર એટલે કે ચટાઈ પર બેઠો છે. વેર, ક્યાં બેઠો કૂતરો, ચટાઈ પર બેઠો, તો ચટાઈ પર બેઠો એના માટે આવશે ડબલ્યુ એચ ઈ માટે આવશે ઓન ધ મેટ. તો ઓન ધ મેટ ને કાઢી ના લગાવી છે ડબલ્યુ એચ ઈ, વેર ડીડ ધ ડોગ સીટ, બરોબર. બે તો અહીંથી લાયા, સેટમાંથી બે ભાગ પડે, એક નીડ અને બીજું સીટ, અને ધ ડોગ નું ધ ડોગ ઓન ધ મેટ જેને જે અંડરલાઈન કર્યો એ નીકળી જાય. અંડરલાઈન હું તમારી સમજ માટે કરાવું છું, એમાં કરવાની જરૂર હોતી નથી, એવું કે નેસેસરી હોતું નથી. નંબર 4, માય ફાધર વેન્ટ ટુ જયપુર લાસ્ટ મંથ, ગયા મહિને મારા પિતા જયપુર ગયા. ડબલ્યુ એચ આર ઈ, વેર, ક્યાં ગયા, જયપુર ગયા. તું જયપુર કાઢી નાખો, વેર ને આગળ લગાવો, તો વેર ડીડ, હવે અહીંથી આમ, માય ફાધર ગો લાસ્ટ મંથ ક્વેશ્ચન માર્ક, બરોબર. નંબર 5, ધ બોયઝ ડેકોરેટેડ ધ રૂમ, બ્રેકેટમાં હું આવ્યું છે કે છોકરાઓએ રૂમ ડેકોરેટ કર્યો.
કોણે કર્યો છોકરાઓએ બરોબર તો હુ છોકરાઓને કાઢી નાખો એની જગ્યાએ આવશે હુ પાછળ બધું એમને હુ ડેકોરેટેડ ધ રૂમ ક્વેશ્ચન માર્ક ત્યારબાદ નંબર 6 તારક એટ એપલ્સ યસ્ટરડે કે તારકે ગઈકાલે એપલ્સ એટલે કે સફરજન ખાધા When? ક્યારે ખાધા યસ્ટરડે ગઈકાલે ખાધા યસ્ટરડે ને કાઢી નાખો ડબલ્યુ એચ ઈ એન્ડ વેન એટ ના બે ભાગ પડશે એક તો ડીડ અને બીજું ઈ અહીંથી આમ જોઈએ તો તારક ઈટ નો ઈ એપલ્સ ઓકે એટ નું ઈટ થયું ધ્યાન રાખવાનું મૂળરૂપ થાય ભૂતકાળના બે ભાગ પડે તો ડીડ પ્લસ મૂળરૂપ સૌરભ રોટ અ લેટર કે સૌરભે એક પત્ર લખ્યો વોટ શું લખ્યું એક પત્ર લખ્યો છે અ લેટર ને કાઢી નાખીએ તો જવાબમાં શું છે ડબલ્યુ એચ ટી વોટ ડીડ સૌરભ રાઈટ ઓકે નંબર 8 ધ ટીચર કેમ એટ 10 ઓક્લોક શિક્ષક 10 વાગે આવે વેન ક્યારે આવ્યા એટ 10 ઓક્લોક 10 વાગે આવ્યા છે બરોબર તો 10 ઓક્લોક કાઢી નાખીએ એની કે ડબલ્યુ એચ એન વેન લગાય વેન કેમ ના બે ભાગ પડશે એક તો ડીડ અને બીજું કમ અહીંથી આમ જોઈએ તો ધ ટીચર કમ ક્વેશ્ચન માર્ક નંબર 9 વી સીટ ઇન ધ પાર્ક કે અમે પાર્કમાં એટલે કે બાગમાં બેસીએ સોરી બેઠા બરોબર વેર ક્યાં બેઠા ઇન ધ પાર્ક ઇન ધ પાર્ક ની ચેન્ડર લાઈન કરો ડબલ્યુ જી વે આની વેર આગળ લાવો તો વેર ડીડ વી સીટ ક્વેશ્ચન માર્ક નંબર 10 સંજય વેન્ટ એટ 9 ઓક્લોક ડબલ્યુ જી એ વેર આપ્યું છે બરોબર એટ 9 ઓક્લોક કાઢી નાખીશું વેન ને આગળ લગાવીશું તો બનશે જવાબ વેન ડીડ સંજય ગો ક્વેશ્ચન માર્ક તો વિદ્યાર્થી મિત્રો આ હતી એક નાનકડી વિડિયો જેમાં પ્રશ્ન નંબર 1 અને 2 એક્સરસાઇઝમાં દર્શાવ્યા આગળના પ્રશ્ન નંબર 3-4 જે પણ છે એ આના પછીની નવી વિડીયોમાં ટૂંક જ સમયમાં લઈને આવીશ અને તમારે બધાએ મને આનું હોમવર્ક સમયસર મોકલી દેવાનું છે તો દરેક વિદ્યાર્થી મિત્રોએ ફટાફટ આ વિડીયો મળે તરત જ ગ્રામર બુકમાં લખી દો અને ગ્રામરનો એક એક્સ્ટ્રા ચોપડો બનાવ્યો છે એમાં પણ લખી દો અને મને હોમવર્ક મોકલી આપો બરોબર તો ફરી મળીએ ત્યાં સુધી આવજો